વેલકમ ટુ રેસીપી ઓફ ધ વીક. આજે આપણે બનાવીશું રતલામી સેવ. જેના માટેની જરૂરી સામગ્રી જોઈ લઈશું. જેના માટે મેં 300 ગ્રામ જેટલો બેસન લીધું છે. આપણે સેવ બનાવવામાં બિલકુલ સોડાનો ઉપયોગ કરવાનો નથી, તેથી આપણે એમાં મોવણ સરખું નાખીશું. મેં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને એનાથી ડબલ પાણી લીધું છે. હાફ ટીસ્પૂન તજનો પાવડર છે, 1 ટીસ્પૂન જેટલો મરીનો પાવડર છે, કાળા મરીનો પાવડર છે, હાફ ટીસ્પૂન તજનો પાવડર છે, હાફ ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે, 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું લીધું છે. તમે તમારા સ્વાદ પ્રમાણે મીઠું લઈ શકો છો. અને હાફ ટીસ્પૂન જેટલો અજમો છે, જેને મેં અધકચરો વાટી લીધો છે. હવે જો તમને તીખાશ વધારે જોઈતી હોય તો તમે મરી તથા તજનો પાવડર વધારે નાખી શકો છો અને તમે સફેદ મરીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણે તળવા માટે તેલ જોઈશે. તો હવે આપણે જોઈ લઈશું એની રીત. હવે મેં એક બાઉલ લઈ લીધો છે. એમાં સૌથી પહેલાં તેલ લઈ લઈશું અને પાણી લઈ લઈશું. હવે આ બંનેને આપણે બ્લેન્ડરથી મિક્સ કરી દઈશું. હવે બંનેને બ્લેન્ડરથી મિક્સ કરી દઈશું. હવે તમે જોઈ શકો છો તેલ અને પાણી એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એમાં બધા મસાલા નાખી દઈશું. બધા જ મસાલા આપણે સાથે નાખી અને મિક્સ કરી દઈશું. મરી, તજ, લવિંગનો ભૂકો, સ્વાદ પ્રમાણે મીઠું, હિંગ તથા અજમો. બધું નાખી દીધું છે અને હવે આપણે એને પ્રોપર હલાવી દઈશું જેથી મિક્સ થઈ જાય. તજ, લવિંગ તથા મરીને એકદમ બારીક પાવડર જેવું બનાવી દેવાનું છે. હવે પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં ધીમે ધીમે કરીને લોટ નાખી દઈશું, એટલે કે બેસન નાખી દઈશું. આપણે ધીમે ધીમે કરીને એડ કરવાનું છે. આ રીતે ધીમે ધીમે મિક્સ કરીશું એટલે એકદમ સરસ રીતે આપણો લોટ બંધાઈ જશે. તમે જોઈ શકો છો બધો લોટ આમાં સમાઈ ગયો છે અને લોટ પણ એકદમ સરસ મિક્સ થઈ જવાયો છે. હવે આપણે એને 3 થી 4 મિનિટ સુધી આ રીતે બરોબર મિક્સ કરી દઈશું. આ લોટ આ રીતે જ રાખવાનો છે. ઢીલો લોટ હશે તો એમાં તળતી વખતે તેલ બહુ પીવાશે અને આપણે સોડાનો ઉપયોગ બિલકુલ કર્યો નથી, એટલે આ સેવમાં તેલ પણ પીવાતું નથી અને પોચી પણ થાય છે. હવે આપણે આ રીતે પિત્તળનો સંચો લઈશું અને જેને આપણે ગ્રીસ કરી દઈશું અંદરથી અને બહારથી બંને સાઈડથી. હવે આપણે આ રીતે પિત્તળનો સંચો લઈશું અને એને આ રીતે આ સાઈઝની જાળી લેવાની છે રતલામી સેવ પાડવા માટે અને એને મેં તીરથી ગ્રીસ કરી દીધી છે
અને સંચાને પણ અંદરથી ગ્રીસ કરી દીધો છે, જેથી આપણો લોટ ચોંટી ના જાય. અને હવે આપણે એમાં લોટ ભરી દઈશું. આ રીતે આપણે સંચામાં ચમચીથી લોટ ભરી દઈશું. હવે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે તેલ થઈ ગયું છે અને આપણે હવે સેવો પાડી દઈશું. તેલ એકદમ સરસ થઈ ગયું છે એટલે સેવ તળાતા વાર નહીં લાગે. સેવ તળાઈ જશે એટલે ઉપર આવી જશે. સેવ તળાઈ ગઈ છે. આ રીતે આપણે બધી સેવ પાડી દઈશું. આ રીતે આપણે બીજી સેવ પણ આવી રીતે પાડી દીધી છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ફૂલી ગઈ છે અને સોડા નાખ્યા વગર પણ એકદમ સરસ રીતે ચડી જાય છે. અને આપણે સહેજ ક્રિસ્પી કરીશું. હવે આ સેવ થઈ ગઈ છે, આપણે તે કાઢી લઈશું. હવે બધી સેવ તળાઈ ગઈ છે અને મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. આ સેવમાં મીડિયમ સ્પાઇસી થઈ છે. જો તમારે વધારે સ્પાઇસી જોઈતી હોય તો તમે મરીનો ભૂકો અને લવિંગનો ભૂકો વધારે નાખી શકો છો, જેથી એમાં તીખાશ આવી જાય છે. આપણે સોડા નાખ્યો નથી તો પણ આ સેવ એકદમ સોફ્ટ થઈ છે, તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણી રતલામી સેવ. જો તમને મારો વિડીયો પસંદ પડે તો તેને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.